મારું નામ કુણાલ કોષ્ટી છે. મારી કંપનીના મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રી LLP છે. અમે બેઝિકલી EOT ક્રેનમાં છીએ જે ઇન્ડસ્ટ્રીયલ યુઝમાં થાય છે. અમે ક્રેન મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ 2 ટનથી લઈને 20 ટન સુધીમાં કોઈ બી કંપની પર કરીએ છીએ. પ્લસ એના સ્પેર પાર્ટ્સ અમે સેલ્સ કરીએ છીએ. ઓલ ઇન્ડસ્ટ્રી લાઈક મેટલ લિફ્ટિંગમાં છે, કેમિકલ લિફ્ટિંગ્સ છે, દેન અધર જોબ જે હેવી જોબ્સ આવે છે જે ઉપર એચઓટી EOT ક્રેન્સ જે કહેવાય છે એ અમારી મેન્યુફેક્ચરિંગ છે. ઓલ ઓવર ધ ઇન્ડિયા છે. બેઝિકલી ત્યારે વેબ ડિઝાઇન અમારે વધારે છે. ગુજરાતમાં અમદાવાદ છે, સુરત, બરોડા, વાપી એ બાજુ વધારે છે. એનજીઓસમાં બેઝિકલી માર્કેટિંગ માટે છીએ અને અમારે પ્રેઝન્સ માર્કેટમાં બતાવવા માટે છીએ. આમાં કન્સિડર 3rd યર છે. અમદાવાદમાં આની પહેલા એક અમદાવાદ અને એક બરોડામાં થયું છે. ઇટ્સ અ ગુડ પ્લેટફોર્મ ફોર માર્કેટિંગ અને કસ્ટમર મીટ થાય છે. અને અમારા ત્યાંથી બધું લિફ્ટિંગની ટોટલ કમ્પ્લીટ સોલ્યુશન મળી જશે. જે એમના હેવી ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ્સ લાઈક સ્ટ્રક્ચર છે, એમ અમુક જોબ જે લિફ્ટિંગ માટે યુઝ થાય છે એ અમે ઇન્સ્ટ્રુમેન્ટ પ્રોવાઈડ કરીએ છીએ EOT ક્રેન.